આવો આપણે ફરવા જઈએ આજ તો લઈ જાવ તો ફરવા બરોબર ફરવા તો લઈને આ પણ થાકી જવાના છીએ હેડી હેડી થાકી તો જવું જ કદાણ આ કેવું છે આ તો અત્યારે તો જબરજસ્ત છે પાછું છે જે પડે તો વિશ્વલાલ ડુંગરા હારા જો આમ તો ડુંગરા હારા છે જોક મોટા ખાડા ખાડા બીક લાગે એવું નહીં આ જો કે ખાયો પડીએ ખાયો આ જો ખાયો પડી જાય છે બીક લાગે એવું છે લાગે આ તો પડીએ ને તો મય પેલા એ થઈ જઈએ એ તો કહું છું કે આ જોક મોટા દ્વારનો દ્વાર કઈ ના આવ્યા છે શું માના ધોઈને આપજો બધા જુઓ તો ખરા ખાલી જગ્યા ફરવાનું છે જબરજસ્ત જગ્યા આ ગોમનું નામ છે આ ગોમનું નામ છે કુબા ગામનું નામ રાધુપુરા આ મસ્ત જગ્યા હો એક નંબર આપણે કેટલે આયા છીએ પણ ફરવા નજારો જુઓ ખાલી અલગ જ છે નાખો વાવે તો સારું કર્યું સોલાલ કેટલું આઘું છે જબરજસ્ત માહોલ ગરમ છે તો પ્યારીઓ દુઃખ જ પણ હું તો હેરાન કરું છું માનતો આવો પોયલો મને તો મજા આવે છે ડુંગરા ઉપર સારું કઈ જગમાં ફરવા લાયા છે આપણને મજા આવે સાત તો મજા આવી જાય જોવાનું બધું થાકી જાગું જગ્યાએ બહુ ભયાનક છે ભાઈ આમ ડરાવની બધી આગળ તો સારું છે પાછું વધારે આગળ નહીં આપણે તો જીતજી આના ઉપર તો અસલ જવાનું છે જગ્યા સારી છે આગળ તો આગળ તો અસલ જવાનું આગળ નહીં જવું ના કાં તો કોક હોય તો ડરાવની ચીજ કોક વસ્તુ આ બા જોક બધું શું દેખાય જંગલ આ જોક પણ આ જોક આમ તો જગ્યા તો હારી લાગે છે આગળ આ લટડી રહ્યું જબરજસ્ત પહાડી આ વિસ્તારમાં શું લાગે છે આપણે આ જો પણ જગ્યા તો હારી છે આગળ બીક લાગે એવું નહીં બીક લાગે એવું તો છે અને આ જગબા કીધું હેડો આગળ જગબા અમે લઈ જતા બીજું કરી હેડો તાણી જલાલ હેડો આગળ આપણે તો હેડો બધું ફરવાનું તો ઉપર છે પાણી આવી રસ્તો થઈ ગયો છે આવો કેટલું પાણી આવે છે ઉપરથી જગ્યા તો જુઓ ખાલી તો એ તો બધું થયું છે એવું રેત બધા કોકરું નેતા જતો રસ્તો આ તો હેડો કોઈ ફસાઈ ગયા છે તો જબરજસ્ત ઠેલી પકડો ચલો હું તો ખાઈ પણ ખા જઈએ હાથ લાવો હા એ કઈ આમ ના ઉતરવાનું હું વળી આ જો મને ફસાઈ જવાનું કર્યું ના એકલો પકડો હા હું તો હારું જોવાનું છું કોક સાથે હું તો મોય પી ગયો મોય પણ જવાય ને ખવાતું જ નતું ઉંમર થઈ ગઈ છે તમારી તમે પી ગયા કાના લેખલ તો સોટી ગયો તો મારો લેવા દો ઉપર પાસ ડબકાળામાં દીજા મારતો હું તો ફસાઈ ગયો યાર મુકો આ તો મરી ગયો મને એવું થઈ ગયું ના પણ અમે સીઓ જગવા થાકી ગયા મને કાકા હા બોલો શુભા થાક વધારે નહીં લાગ્યો થાક લાગ્યો મન તો હું પેલું એ લાવ્યો પાછો શું લાયા છો પેલો લીલો ફૂંદો આવી રહ્યો તે આલોકતા નહીં નહીં પગમાં કહ ઉતરે તો બધાને આલુ એક આલો આ તો આરું કહીએ ને તો થાક પગ ના લાગે એવું હોય બધાને આલ દે એક લ્યો લાવજો શાક લાવજો છે બધાનું પોકી જો કા આપણે તો કાસા 1500 ફૂટ ઉપર આવી ગયા છીએ 1500 ફૂટ
તાણ એટલે શું કહેવાય આ તો ઘણું વધારે કહેવાય અને બીક લાગે છે મને તો મને બીક લાગે થોડી મને લાગવા મને લાગે છે તાઈ જો તો બીક લાગે છે તે જગ્યા કેવી છે ડરાવની જગ્યા છે હોય તો જનાવર બધો રતો હોય જેમ કે હોય બધું જનાવર રહેતું હોય વાઘ હોય રેસ હોય એવું બધું હોય જનાવર ખાડા પડી ગયા છે જનાવરની બીક નહીં લાગતી મન તો બીક લાગે ભૂત કેવું હોય લાલ હોય તો ભૂત રહે એવું નહીં લાગતું ભાઈ હોય રહેતું એવું હોય આ તો નક્કી કહેવાય આ તો હોય તો આપણે જ આયા કે હોય ના જગુબા બીજું કોઈ આયેલું એવું લાગતું નહીં હોય તો કોઈ આવે ના હોય તો કોઈ નહીં આવતું કજી નહીં આયેલા હોય કે હું તો દાદા આવ્યો છું હા મન લાયા છે એટલે આપણે ફરવા લઈને હા બીક તો નહીં લાગતી કોઈને આ ત્રણ દી હોય છે આ ત્રણ તો મને તો બીક લાગે છે હા બીક લાગે મને તો મદન કાકા ના બીવાનું હોય હું નહીં બેઠો હું તો પાછો જાઉં છું નહીં જવું આ હું નહીં ના પણ મને તો બીક લાગે છે તમારે મારા ઘેર રહેવાનું પણ બીક લાગે છે આ મને તો આપણને બીક ના લાગે ઉપર તો બધું રહસ્યમય છે જો તો હાથ ના ડાળવાનો પાછો બધો જનાવર ને હોય પાછું નહીં આપું એકલો કોઈ જતું ના રહું છો પાહુ એકલા છો કોઈ જતા ના પા બી હોય પાછા ના જા મને તો જબર બીક લાગે છે એક તો મને લાગે છે પણ તમારે દવા તો કરું છોડો પેલા શું ભાવ કહું છું હું તો બીવાતો નહીં એ તો બીકણ છે અને બીવાતો નહીં પા કે જો બધાને પાળીને પેલો એ કરીશ પા બહુ ફાળ છે તો અને હમણાં કોક આવશે ને બધાને પેલા દોડશી દોશી દંગા કાયવાના આગળ ની બીવરાવજી બરોબર કીધું ઈવાને આજ તક બીક નહીં લાગતી ને પણ આપ તો અંદા માર તો બધાને બસ મારા ઉપર મને તો બીક લાગે છે એવું છે ઓનક હું નહીં આવતો બીવાતા ના પાછા તમે બીક લાગે છે મને કશું બીક ના હોય તો બધાને પહાડો જો પાવો એકલા કોઈ છૂટા ના પડતા ના કોઈ જનાવર બનાવર હોય શું પાવો નક્કી ના કે કુદે હોય જગ્યા આવી એટલે થોડું આમ વ્યવસ્થિત આમ બધો અરે યા એકલ ડોકર રહેવું છે હો ચકમા તરસ લાગી જ બનતો કોક પાણી જેવું કખડે છે અરે પેલું બાટલામાં લાજે છો જુ એ તો પી ગયા બધા તમે મારો ના નાખવું પડે તો પી ગયા ને આ બાજુ હેડો ભાઈ પોણી આ બાજુ જાળી સાથે વળી મળે મદન કાકા અવાજ નહીં આવતો કોઈ આવા તો આવે છે પણ આ જાળીમાં પોણી હોય લેટ જો હેડો રાગ મને તો જબર લાગી ગળું હુકાઈ ગયું સંગ મારતો જાળું સુકાઈ ગયું ભાઈ હેડો જાળીમાં પોણી તમે તો મળે હતું તો જો લપસી ના પડો જો આ ગાડો ખાઈ પડાય છે ને આ ભીરે કોઈ રાગ મારજો સુબા પાણી આવી ગયું આયો પાણી છે પાણી ફૂલ છે હોય દોડો ને પાણી ફૂલ છે પાણી મેઠું છે ડુંગરાનું પાણી જુઓ ખાલી તમે ડુંગરાનું પાણી જુઓ ખાલી ડુંગરાનું તમે જુઓ ખાલી શું વાત છે પાણી પાણી પીરાય ગમે તે પીવો ખાલી પાણી જુઓ કેટલું પોણી છે હા જુઓ પાણી છે આ ચોખ્ખું પાણી કહેવાય પીઓ પીઓ પાણી સારું છે પાણી પીઓ પાણી પીવો તમને બહુ તરસ લાગી હતી પીવા તમે ના થોડું આગળ નહીં પીવું મારતો હોય નહીં પીવું આ સેવા જેવું લાગે જો મારે પીવું છે મને તો દોડો લાગે દોડો નથી શુદ્ધ પાણી કહેવાય નહીં પવિત્ર પાણી કહેવાય આ તો જંગલમાં તમે તો સાપ પીતા હોય એટલે તો પાણી પીવો છો પાણી દવા પીવો આ પાણી લેડો પેલું એ છે શું છે આ મેન્યુ તો કેનું છે લીલું મેળ્યું નહીં આપણે રોડતા લેડો આ વધી પાણી ના પીતા પાછા આ તો વાઘા લે લોહી પાણી છે તો આ તો જો ખાલી લોહી પાણી છે વાઘા લચોક મારી થઈ ગયેલો છે હોય તો જાળીમાં તો પછી વાઘ તો ખાય છે પણ બકરો ને બધું રસ છે કે હાલત ખાઈ ગયેલું શિવભા હાલત જોલો છે આ કઈ ના આવ્યું સુરભા લગવા ઓબળો બધા પેલા લાગે મન તો ઓય મને કાકા ઓબળો પેલા બોલો જો કોઈ હાથ ના નાખતા હો
હોય છે ને જનાવર બધું પેલું એવું હોય એટલે જોતે હાથ નહીં નાખવો આપણો નહીં નાખીએ વ્યવસ્થિત આમ બધું મદન કાકા આપણે પગ દેવો હોય ને તો જોઈને પગ દેવાનું ખબર પડી ને? આપણે જંગલ ડરાવનારું છે આપણે ખબર પડી ને તમને? અરે આ ખાઈ પડે છે ને હોય તો રાગ આ જો આ લોહી છે ને પાણી નહીં બકરાનું તો લોહી આવક ના આવે એટલે જ કહું છું આપણે શાંતિથી અડો શાંતિ આગળ છે ને તો એ બીવોસ પાકા હા મને તો બીક લાગે છે કે શું કરું કે આ જો કા હળી જવાય છે આજકાલ જે કુબાજી કઈ છે આ લાઈન આયા છે આપણે પાસે વાઘના શિકાર ના થઈ ગઈએ બીક લાગે છે શુભા રાસ લઈ જઈશ મારે તો ઘેર હે. એ તો ના નહીં ઇનામ ના અડાય રાસ નહીં હમણાં તો નથી કીધું ઘેર આગળ ના અડાય આ જુઓ ખાલી આ મકોડા જુઓ ખાલી જંગલી મકોડા એવા છે. જેવા નહીં એ તો મૂકેલા છે એ તો લાલ ગોળ વાળા મકોડા કહેવાય ને તો લાલ કઈ નાખ પણ મૂકેલા છે ને જંગલી છે જંગલી હારું કરી તે મકોડા. ના પાડી છે હું તો અડ્યો હોત તો હમણાં કેવું થોડું હમણાં ખાઈ જો તમને તાણ ઘેર જવાના ને હેડો. લઈ લેવું હેડો. કીધું ખરું, જોતે હાથ નહીં નાખો એ બધા તો કાં હેડો કે બધું હેડો આવતો? આ જો બધું કારમાં પાણી આવે છે ના આવે મદન કાકા ઓય જો તે અડતા ના પાછા હોય જનાવર બધું હોય જ પાછું એવું હોય છે? તાણ આપણે તો એ ખબર જોવા આવ્યો છું પણ અનુભવી નહીં કોઈ તાણ બધું રસ નહીં બધું હોય રહો હોય તો બીક લાગે એવું છે વાર આજી છે કુપાની કે જો અડતા જ નાખીશું અડવાન નહીં આ તો લોસા પડે ને કે આપણે જોઈ ના પણ આપણે તો હારું કાકા લો છે તાણ હમણાં હાલ જોઈ તું તમે જોઈ તું ને તાણે જંગલી મારું મકોડા જંગલી મેં લઈ લીધો જી ના રાહ ઉપર જંગલી મકોડા નતા ના કરાયું જંગલી મકોડા હતા વાળું હમણાં ખાઈ જોત વાળું ભાઈ જો તારે ના પાડી હારું કર્યું છે લાલ આપણે આયા છે શિવભા પણ પાછા ના જઈએ ક્યાં તો એવું છે હોય આ તો કાઠું કેવાય કાઠું કેવાય આ તું તાને મદન કાકા આ તો નક્કી આપણે ઘેર જઈએ કે ના નહીં જઈએ જઈએ આ તો. ગપ્પો મારું ગપ્પો આપણો નિમકે ને આ જો કે ભમરા મને તો બીક લાગે ભમરા જો હે મોટા આવડા ભમરા છે છે ને તાણ ઓમાં બધું કેળવા આવું છું હા આ તાણ આગળ જઈએ તે કટિયાર ઊંઘીએ નાસ્તો બાસ્તો કરીએ હેડો. જળો તાન હાડો જોજો જોજો આ બીક લાગે લગભગ જોઈને યાર ઉપર આવતો ના પેલાથી બધા આપણે પેલા જોતે અડતા ના પેલા તો કહી દીધું પગ મેલો ને તો જોઈને ના મેલવાનો પગ પાવો રાહ ઉપર માર્યો મેં લીધે આ તો પેલા જેવું છે ફૂંકી ફૂંકી પગ મેલવાનું તો ગાડી જગ્યાએ નું ભાડો નાસ્તો બાસ્તો કરીએ બોલો જગ્યા જો ખાલી તમે જગ્યા જો ખાલી બધું બનાવી દીધું છે આ પાણી તો જો છું યાર પેલી પેપર છે તું આવી ગઈ રીઝન જુબા આ જો કે સુભા જો કો આ તો ના બા મેં નતું કીધું જો હાથ ના કાઢતા નાસ્તો કરી લી હેડો તાન બધા ચાલો આપણો આમાં સૌ નાસ્તો કરીએ આપણે તો હવ તો એ બધા કરી દેવો લખુબા તો હું તો એકલો જ રાખું કોઈ નહીં હાલતો બીજાને એવું છે હો આપણે લાવો તાર એવું ભાઈ સુભા બે ખાઈ લ્યો અને તો એ લખુબા અને મને કાકો બે આપણે નાસ્તો કરીએ છીએ સુભા હમણાં આવો કે આપણે ખાઈએ થોડી વાર ખાઈ જાઓ તમે નાખો હો આમ હું તો 2 વખત કર્યો ના હું આ નાળે ના જાય ના જાય લઈ નાખો ક્યાં રહ્યો કોને કયો આલુ આલુ છે લઈ લો કે મારે તો પીવું છે મોટી માટલીમાં મારે મોટી માટીમાં પીવું પડે
હું તો ધરાઈને પાણી પી લીધું ને નાસ્તો પણ કર્યો. પાણી ખાધું ને ધરાઈને પીધું અમે પાણી તો ખાઈ જા મુખવાસ ખાવા માંડ્યા જો બા અમે મુખવાસ ખાવા મળ્યા તા મુખવાસ નહીં લાવ્યા બા મુખવાસ ખાઓ તારા મુખવાસ મુખવાસ અમારે પાસે જ લેવું પડે પાણી પીવું પડે મદન કાકા લેડો શિવભા ભાદો હેડો વાતો કર્યા વગર હેડો હેડો પર વાતો લાયા છો તમે ચલો ચલો આગળ જઈએ આપણો હજુ ઘણો હજુ ઘણું ફરવાનું છે. હેડો રહી ગયો મગો નાસ્તો કર્યો ને હું એ નાસ્તો કર્યો છે વળી તારું મન તો નાસ્તા વગર નહીં મારા ઢક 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 થાય જ મન તો મારા નાસ્તો કરીને પેલું મુખવાસ જોવો છે એ મદન કાકા હેડો હેડો તો આગળ જોવાનું છે જો લખુબા લેડો એ મદન કાકા હેડો હેડો મદન કાકા એના અહીં વાડી પાછા આયા પણ ભૂલા ના પડાય કે વાતો બસ કરો કે ફાસી જા ચાપ ઓ શિવભા એ ડોક્ટર ખાલી ભાઈ આઈ જુઓ તો ખરા જગ્યા પવન તો જુઓ ખાલી જેવો આવે છે પકડા કે શેડી છે લખુબા કેવું લાગે છે હોય તો મસ્ત લાગે છે જો કે આવાજ જેવી આવે છે ડુંગરાની મજા આવે છે ને શુભા મદન કાકા જો કે જગ્યા છે જબરજસ્ત છે સ્વર્ગ જેવી છે સરક જેવું લાગે છે નહીં ભાઈ મન તો એકણ ઊંઘવાનું મન થાય એ હડક તાય શાનના ઘ પાછું કરે તો છો આયે ઉભા રાખી થોડો અને અમે શાનના વાટો જોઈ રહ્યા છીએ તમારી આ નાસ્તો કરીને વધારે નાસ્તો કરી નાખેલો મને લાગે છે લેડો શિવબા લેડો હેડો એક સાથે આપણે જોઈ લઈએ તમે પછી તમે મારી હેડો તમે બાળી તમે શું બાળી છે ઓય હેડો કીશો તો તેને હાસવ્યા છે જો પાછા ના ઈ ના તો આવડું આ તો જોઈ જોઈ હેડું પડે છે ખેત એવું કરવાનું પછી બરાબર થઈ ના કરો જા એવું છે વગર ના આવીએ વળી. આ તો બીક લાગે હું તો ભય પડે તો ભય જી આપણે વાટ આવી જઈ મદન કાકા વાળી વાત આવી નાઈ ઓ આઈ હા એ રીતે આપણે આ દઈ હા એક છે પતંગ તો તને બે એ હેરાવો થઈ જતા પેલા હા બાજુ બધા હોય તો જ રહે. હા જલ્દી હા